गुड मॉर्निंग मित्रों, आज आप सवर्ग संयोजनों वर्णनों सिद्धांत भणवाना छे। आनी पहेलाना लेक्चरनी अंदर मात्र प्रस्ताविक वातो ज आपणे जोई हती, बराबर छे। हवे आ वर्णनों सिद्धांत भणवानो छे, एनी अंदर खास करीने ओवरऑल टॉपिक शुं छे आखे आखो, तो ए जोईए तो के वर्णरे सवर्ग संयोजनोमां बंधनी रचनाओनी समझूती मेळवा माटे, कोनी खास करीने बंधनी रचनाओनी समझूती मेळवा माटे अमुक एवा तत्वो के भाई प्लेटिनम छे, कोबाल्ट छे, क्रोमियम छे, एना क्लोराइड नी एनएच थ्री साथेनी प्रक्रिया एटले के एमोनिया साथेनी प्रक्रिया थी केटलाक सवर्ग संयोजनोनी रचना करी। अने पछी एनी अंदर अभ्यास कर्यो के भाई आ बंधारणो केवी रीतना गोठवायेला होय छे, एनी अंदर कया कया गुण जोवा मळे छे, ए आपणे हमणां आगळ जोशुं, धीमे धीमे तमने खबर पड़शे। पण आ वर्नरना सिद्धांतनी प्रारंभिक खाली समझूती छे, एनी अभिधारणाओ क्वेश्चन नी अंदर पूछाय छे, एटले खास थोड़ुक जोजो के वळी पाछो पूछाय तो अहींथी आपणे लखवानुं स्टार्ट नहीं करीए। अभिधारणाओ चालू थशे एटले हुं तमने कहीश केटलो पोर्शन लखवानो छे। आनी अंदर मैं डिटेल नी अंदर वर्नरे जे अभ्यास करेलो छे थियरी नी समझावेली छे, अतिशय डिटेल मां छे। जे क्वेश्चन पूछाय तो एना जवाब मां लखवानी होती नथी, केटलुं लखवानुं होय छे हुं तमने कहेतो जईश, बराबर छे। एटले जराय उतावळ न करता खास अहींया ज ध्यान आपजो, एक पण मिनिट आडावडું ध्यान कर्युं तो अहींयाथी पॉइंट छूटी जशे, बराबर छे। एटले खास एटले आमां तमारी पासे फेसिलिटी सारी छे कि वीडियो रिविजन कर्या करो, पण एवो टाइम को ने बधा कंई केवुं नथी, रेवा दो ने, बराबर ने। जोईए आपणे दाखला तरीके कया कया संयोजनो एने बनाव्या हता। हवे केटलाक कोबाल्ट क्लोराइड COCl2 अने एमोनियाना संयोजनो के जेमां AgNO3 ना ठंडा द्रावण ने उमेरता शुं थाय छे, AgCl तरीके ते अवक्षेपित थई शक्या, परंतु केटलाक द्रावण में रही ज जाए। ई कई रीतना आपणे समजी, केम के आ छे ने तमने उदाहरण वगर जराय खबर नहीं पड़े, टेक्स्टबुक में लाइनों लखेली छे पण आनु उदाहरण नहीं जोवो त्यां सुधी नहीं खबर पड़े। एटले ई उदाहरण आपणे सीधुं जोईए के दाखला तरीके आपणी पासे COCl3 छे, एनी छ मोल एनएच थ्री साथेनी प्रक्रिया करी, तो हवे मारे अहींया तमे जुओ जो नीपज में एवुं लिख्युं छे त्रण क्लोरिन छूटा पड्या, तो अहींया शुं करीश के त्रण AgNO3 ने एड करीश, त्रण AgNO3 एटले एवुं समजवानुं के त्रण AgCl आमांथी छूटा पड्या, त्रण AgCl छूटा पड्या अने त्रण NO3 माइनस निकळी गया छे, बराबर छे। आ आ कई पद्धति छे, खास जोवा जेवुं के CO छ एनएच थ्री साथ जोड़ाना तो सीओ माथी केटला सीएल छूटा पड़ा, त्रण सीएल, जेनी AgNO3 साथ ठंडा द्रावण नी अंदर प्रक्रिया थई तो एमां शुं थयुं के आ त्रण Ag साथ त्रण सीएल छूटा पड़ी गया। अने अहींया मैं बंधारण के केवुं बतायुं के सीओ एनएच थ्री सिक्स अने सीएल थ्री, बराबर छे। आ रीतनुं कंईक अहींया कहेवा मांगे छे, एटले दरेकनी अंदर जेटला सीएल काउंसनी बहार जाय छे एटलानुं अवक्षेपण AgNO3 द्वारा थाय छे, बराबर छे। तो अहींया जोवो जोईए, हजू एक आई पूछे COCl3 वत्ता 5 NH3, तो आनी अंदर पण एवुं के CO नी साथे NH3 5 छे अने 1 Cl, जो अहींया टोटल 6 तो होवा जोईए काउंसमां, एवुं बतावानी ट्राई करेली छे के कोबाल्ट साथे जे जोडायेल समूह छे एनी संख्या 6 होवी जोईए, तो अहींया 5 ने 1 6 थाय छे, तो अहींया क्लोरिन 3 छे एमांथी केटलाने अवक्षेपित करवाना, तो अहींया हुं शुं करीश 2 મોલ AgNO3 એડ કરી દઈશ, બરાબર છે। તો અહીં છૂટું શું પડી જાય, બે મોલ AgNO3 નાખું તો બે મોલ AgCl છૂટું પડી જાય, બરાબર છે। એ પર્ટિક્યુલર કલર આપ્યો છે, આનો પીળો કલર છે, આનો કયો કલર છે, જાંબુડિયો કલર છે, બરાબર। ત્યાર પછી આપણે જોઈએ COCl3 ની ચાર મોલ NH3 સાથેની પ્રક્રિયા, તો હવે કાઉન્સમાં છ પરમાણુને રાખવા માટે શું કરશું, તો અહીં કેટલા ક્લોરિનને આપણે ઉમેર દૂર કરવાના છે, એક જ ક્લોરિનને, તો એક જ AgNO3 આમાં ઉમેરીએ તો બાકીના ક્લોરિન આની અંદર રહી જશે, એટલે કે કોબાલ્ટ સાથે રહી જશે, એટલે અહીંયા જો એક ક્લોરિન છૂટો પડે છે બહારની બાજુ, અંદર કોણ રહે છે કોબાલ્ટ સાથે, તો ચાર NH3 અને બે ક્લોરિન, બરાબર। આનો પણ કંઈક પર્ટિક્યુલર કલર છે લીલો। હવે હજુ અહીંયા મેં આ બોક્સ કર્યું છે ગ્રીન કલરનું, એટલે તમને કંઈક એવું લાગ્યું હશે કંઈક નવીન હશે, કેમ કે જો પ્રક્રિયા એક જ છે COCl3 4 NH3, સેમ એઝ અહીંયા પણ AgNO3 ઉમેરવાનું છે,
बंधारण एना जेवुं ज बन्युं छे, बंधारण नो कहेवाय फॉर्म्युला एना जेवुं ज छे, पण बंधारणो बेना जुदा जुदा छे, ए हुं तमने हमणां थोड़ीक वारमां कहीश के शुं काम एना हुं बॉक्स बतावेलुं छे एना बंधारण केवा छे। પણ અહીંયા કલર લીલો છે, અહીંયા જાંબલી છે, એટલે વર્નર જે અભ્યાસ કરતો હતો ને એની અંદર આ એક ટ્રેજેડી જોવા મળી છે કે બોક્સની અંદર જો છ છ જ આમાં આપેલા છે, દરેકની અંદર છ છે, અહીંયા મેં એના પછીની રિએક્શન કરી છે ને એની અંદર પણ કોબાલ્ટ સાથે છ પરમાણુ જોડાયેલા, ત્રણ એનએચ થ્રી ત્રણ ક્લોરિન, ચાર અને બે નું ગ્રુપ છે, પાંચ અને એક નું છે, પોતે ઓલરેડી છ હતા અને અહીંયા ત્રણ અને ત્રણ નું પણ છે, બરાબર, એટલે ટોટલ કોબાલ્ટ સાથે છ પરમાણુ જુદા જુદા રીતે જોડાયેલા તો છે જ, પણ એના પછીનું જે હતું ને એની અંદર પાછો પ્રોબ્લેમ આવ્યો કે અહીંયા ત્રણ ક્લોરિન અને બે એનએચ થ્રી છે, ટોટલ પાંચ જ થયા, તો આ પ્રક્રિયા થઈ શકતી નથી, અહીંયા એવું લખ્યું છે આ પ્રક્રિયા થઈ શકતી નથી, નો રિએક્શન, તો એનો મિનિંગ શું થયો કે આ પાંચમાં સવર્ગાંક છ હતો, એટલે કે પાંચની અંદર કોબાલ્ટ સાથે છ પરમાણુ જોડાયેલા હતા, આની અંદર કુલ છ પરમાણુ બનતા નથી, એટલા માટે આ પ્રક્રિયા થઈ શકતી નથી। અને બીજો એક એને જે શીખેલો છે એ કઈ વસ્તુ છે કે આ બંનેની અંદર ફોર્મ્યુલા સેમ છે, ખાલી કલર જુદો જુદો છે, લીલો અને જાંબલી, આ એક આની અંદર જોવા જેવું છે, તો એનું કારણ શું હશે, તો એ બે બંધારણો એકબીજાના સમઘટકો છે, સમઘટકો તમે ભણી ગયા છો સીસ અને ટ્રાન્સ, સેમ એઝ આની અંદર પણ સીસ અને ટ્રાન્સની જુદી જુદી ગોઠવણીઓ છે જે આપણે ડિટેલમાં આગળ ભૌમિતિક સમઘટકો જ્યારે ભણશું ત્યારે જોશું જ, પણ અહીંયા આ એક અત્યારે સમજવાનું છે કે વર્નરને આ આખે આખા સિદ્ધાંતની અંદર બે વસ્તુની ખબર પડી કે કોબાલ્ટ છે એ અંદરના જુદા જુદા છ પરમાણુ સાથે જોડાઈ શકે છે, જો એનાથી ઓછા હોય તો પ્રક્રિયા થતી નથી, ઉપરાંત બીજી કઈ વાત આવી કે બે સરખા જ સંયોજનો છે છતાં એમના રંગ જુદા જુદા છે, તો એનું કારણ શું હોય કે એકબીજાના કેવા હોઈ શકે, સમઘટકો હોઈ શકે। એટલે ઉપરની જે આપણે છએ છ પ્રક્રિયાઓ જોઈ એના ઉપરથી સવર્ગ સંયોજનોના બંધારણના કેટલાક ગુણધર્મો વર્નરને જાણવા મળ્યા, એ કયા કયા છે એને આપણે જોઈએ। સૌથી પહેલી વાત શું જાણવા મળી કે પ્રક્રિયા ત્રણ અને ચાર, જે મેં ઓલું બોક્સ કર્યું હતું ગ્રીન કલરનું, ની અંદર બંધારણીય સૂત્રો સમાન છે પરંતુ તેના રંગ જુદા જુદા છે, તો એને એમાંથી શું જાણવા મળ્યું કે તે એકબીજાના શું છે, સમઘટકો છે, તે એકબીજાના શું થશે, સમઘટકો છે। તો એ કેવા સમઘટકો છે, દાખલા તરીકે આ જોઈએ તો સીઓ એનએચ થ્રી ફોર અને સીએલ ટુ, આ જ હતું ને હમણાં આપણે જોયું, પ્લસ અને માઇનસ ચાર્જ મેં બતાવેલો છે કે સીએલ ઉપર માઇનસ ચાર્જ હોય તો આગળના બંધારણ ઉપર પ્લસ ચાર્જ આવે, આટલું આયનીકરણ થોડું ઘણું આપણે શીખતું જવાનું છે, જેમ જેમ આગળ વધશું ને એમ તમને આ આયનીકરણ થોડુંક સમજાવવા મળશે કે ભાઈ આ ઋણ આયન છે તો સીએલ માઇનસ હોય તો સામેનો જે બોક્સ છે એની ઉપર કયો ચાર્જ આવશે, પ્લસ જ આવે ને, એક માઇનસ હોય તો એક પ્લસ જ આવે, પણ આ બંધારણ જુદી જુદી કઈ રીતે લખી શકાય જોવો જોઈએ ને। અહીંયા આખું આ બોક્સ છે એની ઉપર અને નીચે સીએલ જોડાયેલો છે, કે એક પ્લેન હોય, પ્લેનની ઉપર સીએલ અને પ્લેનની નીચે સીએલ હોય તો આ બંધારણ જે છે એ ટ્રાન્સ બંધારણ બનશે, બરાબર છે, એટલે અહીંયા મેં ઉપર પ્લસ અને માઇનસ લખ્યું છે તો આ જે છે એને એ જ છે। અધરવાઇઝ બીજી એક વાત છે કે અહીંયા ક્લોરિન બે એકબીજાની નજીક છે, તો કોઈ એક જ સરખા સમૂહ એક જ દિશામાં જોડાયેલા હોય તો એને આપણે સીસ સમઘટક એવું કંઈક કહી શકીએ ખરી, જેને આપણે હજુ આગળ ડિટેલમાં ભણશું જ, આ તો માત્ર બતાવવાની વાત છે કે એકબીજાના સમઘટકો છે, આ બંનેના કલર પણ કંઈક જુદા જુદા હશે, એકનો લીલો હોય તો એકનો જાંબલી હશે, બરાબર, આનો લીલો હોય તો આનો જાંબલી કલર હશે, પણ આની અંદર જે ગોઠવણી છે એ કંઈક જુદી જુદી છે એ આપણે દર્શાવવાની વાત છે। એટલે એકબીજાના સમઘટકો બને છે, આ સીસ સમઘટક છે, પ્લેનની ઉપર અને નીચે સીએલ જોડાયેલા છે, આમાં બંધારણમાં કોઈ એક જ બાજુ જોડાયેલા છે, એટલે વચ્ચેથી જો આપણે આમ કાપો મૂકી શકતા હોય તો આપણે સીસ સમઘટક એને કહી શકીએ। ત્યાર પછી જે બીજી માહિતી મેળવેલી છે એ જોઈએ, બીજી માહિતી શું હતી કે ભાઈ પ્રથમ પાંચ પ્રક્રિયાઓ થઈ શકે છે, જ્યારે છઠ્ઠી પ્રક્રિયા થઈ શકતી નથી, જેનું કારણ શું હતું કે મધ્યસ્થ પરમાણુ કોબાલ્ટ ની સંયોજકતા, તો પ્રથમ પાંચે પાંચ જે પ્રક્રિયાઓ હતી ને એની અંદર મધ્યસ્થ પરમાણુની સંયોજકતા કેટલી હતી, તો ખાલી છ જ હતી, પણ છઠ્ઠી જે પ્રક્રિયા છે ને એની અંદર કુલ સંયોજકતા કરવા જાય તો પાંચ જ બનતી હતી, જે ક્યારે રિએક્શન શક્ય બનતી નથી, બરાબર છે। તો એનું આપણે ઉદાહરણ સીધું જોઈએ તો જુઓ, અહીંયા
एक थी पांच प्रक्रिया नी निपज मा कोबाल्ट नी संयोजकता छ आपेली छे। संयोजकता नो कहेवाय सह संयोजकता कहेवाय, जेने हमणा आपणे नियम मा जोशु। सह संयोजकता एटले सवर्गांक, बराबर छे मित्रो? आ याद राखवानुं छे। संयोजकता अहींया जे आपणे जोवानी छे ई सवर्गांक, सवर्गांक एटले सह संयोजकता, जे आपणे 11मा ધોરણની અંદર પણ મેં તમને એક એક્ઝામ્પલ ની અંદર શીખવાડેલું હતું, પણ છતાંય આપણે અહીંયા જોઈએ કે ભાઈ એક કોબાલ્ટ છે ઈ 6 NH3 સાથે જોડાય, એક નંબર આપ્યો છે, તો આપણે જે આગળની પેલા નંબરની પ્રક્રિયા જોઈ એ નીપજ અહીંયા લખેલી છે કે કોબાલ્ટની સાથે 6 NH3 અને Cl3 કાઉન્ટની બહાર હતો। તો અહીંયા કોબાલ્ટની સાથે આ એરા કેટલા છે? તો કે ભાઈ 6 છે। તો એની સહ સંયોજકતા અથવા તો સંયોજકતા આપણે જે કહીએ છીએ એને સવર્ગાંક પણ કહી શકાય, એ કેટલો થાય? 6। આની અંદર પણ શું થાય? 6। ભલે ને એક ક્લોરિન છે, બે ક્લોરિન બારે છે, પણ કુલ તો કોબાલ્ટ સાથે કેટલા બંધ છે? 6 જ છે। સહ વર્ગ સહ સંયોજક બંધ કેટલા છે? અહીંયા 6। સેમ એઝ આની અંદર પણ કેટલા છે? 6। અહીંયા પણ કેટલા છે? 6। જો અહીંયા ક્લોરિન કોઈ પણ રીતે ગોઠવાયેલો હોય, આપણે તો અહીંયા કોબાલ્ટના સહ વર્ગ સહ સંયોજક બંધની સંખ્યા જોવાની છે। આમાં પણ કેટલા છે? 6। આ પાંચ નંબરની પ્રક્રિયામાં પણ કેટલા છે? 6 છ। પણ છઠ્ઠી પ્રક્રિયાથી એની અંદર શું હતું કે ભાઈ NH3 ની સંખ્યા ઘટી ગઈ હતી। હવે અહીંયા ક્લોરિન ત્રણ ભલે હોય, પણ NH3 ખાલી બે જ હોય તો કુલ પાંચ જ બંધ બને। પાંચ બંધ બને તો આ પ્રક્રિયા બનતી જ નથી, સમજાય છે? તેથી આ બે પ્રકારના કારણોને લીધે વર્નરે સવર્ગ સંયોજનોના સિદ્ધાંતની અભિધારણાઓ જણાવી, જેથી તમને સરળતાથી ટૂંકમાં આખે આખી આ વસ્તુની સમજ આવી શકે, બરાબર? એટલે સવર્ગ સંયોજનો માટેનો વર્નરના જે સિદ્ધાંતની અભિધારણાઓ છે એ હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ, કે એ આપવાનું કારણ શું હતું એ તો આપણે ભણી ગયા છીએ, બરાબર? કે આ બે કારણો હતા એ આપણે હમણાં ઉદાહરણ સાથે તમને મેં કહી દીધા, બરાબર છે? આ હું તમને પીડીએફમાં પણ આપીશ જ, પણ આ એક્સ્ટ્રા છે, જેની આપણે થિયરી લખવાની આવે તો કોઈ જરૂર હોતી નથી। તો હવે આપણે જોઈએ અભિધારણાઓ। સૌથી પહેલી અભિધારણા શું હતી? તો સવર્ગ સંયોજનોમાં ધાતુઓ બે પ્રકારના બંધન એટલે કે સંયોજકતા દર્શાવે છે, એક પ્રાથમિક સંયોજકતા હોય, એક દ્વિતીયક સંયોજકતા હોય। મિત્રો, આ પોઈન્ટને તો એમને જ યાદ રાખવું પડશે, બે સંયોજકતા કઈ કઈ? એક પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા, જેને ડિટેલમાં આપણે હવે જોઈએ કે પ્રાથમિક સંયોજકતા શું છે। તો પ્રાથમિક સંયોજકતા સામાન્ય રીતે આયનીકરણ પામે છે। હવે આયનીકરણ પામે ને તો તમને લોકોને કોમન સેન્સ છે, એના ઉપરથી આપણે ઓક્સિડેશનાંક ગોતી શકીએ, જેનું આયનીકરણ થાય ને એના કંઈક જુદા જુદા ઓક્સિડેશનાંક હોઈ શકે, પોઝિટિવ નેગેટિવ, આ તમને લોકોને ખ્યાલ છે, બરાબર છે? આઠમું ચેપ્ટર 11મું ધોરણ। તો પ્રાથમિક સંયોજકતા સામાન્ય રીતે આયનીકરણ પામે તેવી હોય છે અને તે ઋણ આયન વડે સંતોષાયેલી હોય છે। ઋણ અને ધનનું જ આયનીકરણ થાય ને, વળી પાછું કંઈક નવીનનો વિચારતા, ઋણ અને ધનનું જ આયનીકરણ થાય, સીઓ સીએલ થ્રી હોય તો સીઓ થ્રી પ્લસ અને થ્રી સીએલ માઇનસ, બરાબર ને? એને સીએલ હોય તો એને છે સોડિયમ મેટલમાં આવશે, ક્લોરિન છે ઋણ આયન છે, તો એને પ્લસ સીએલ માઇનસ, આ આયનીકરણ તમને આવડે છે, તો એને પ્લસ જે આવ્યો એનો ઓક્સિડેશન આંક છે। આવું આપણે રેડોક્સ પ્રક્રિયાઓ જે ભણ્યા એની અંદર જોઈ જ ગયા છીએ, એટલે આ તો તમને યાદ જ હશે, બરાબર? હવે એના પરથી આપણે ધાતુ આયનનો ઓક્સિડેશન આંક પણ મેળવી શકીએ, બરાબર? આપણે પહેલા જે વાત થાય, આયનીકરણ થાય તો શું મળી શકે આપણને? ખાસ ઓક્સિડેશન આંક મળી શકે, એટલે પ્રાથમિક સંયોજકતા ઉપરથી શું મળી શકશે આપણને? ઓક્સિડેશન આંક મળી શકશે, બરાબર? તો એના આપણે ઉદાહરણ જોઈએ કે દાખલા તરીકે કઈ રીતના ઓક્સિડેશન આંક ગણી શકાય। તો મેં એક જે આપણે સૌથી પહેલું ઉદાહરણ હમણાં જોયું હતું, પહેલી પ્રક્રિયા જે જોઈતી વર્નરની સિદ્ધાંત માટેની, તો એ જોઈએ તો COCl3 વત્તા 6 મોલ્સ ઓફ NH3, અહીંયા વત્તા કરીએ તો ચાલશે, ડોટ કરીએ તો પણ ચાલશે, અને કઈ રીતે લખી શકાશે? CONH3 6 CL3, બરાબર? આ રીતનું કંઈક બંધારણ છે। હવે સીધો ઓક્સિડેશન આંક જોવો તો અહીંયા જોઈ શકો કે ભાઈ હમણાં જ ઉપર જોયું કે ભાઈ ધાતુ આયન સાથે ઋણ આયન જોડાયેલો હોય જ છે, એટલે પ્રાથમિક સંયોજકતા એના ઉપરથી ગણી શકાય। પ્રાથમિક સંયોજકતા એટલે ઓક્સિડેશન આંક થાય, તો કોબાલ્ટની ઉપર પ્લસ 3 આવે તો 3 CL ઉપર શું આવે? માઇનસ 1 જ આવે, આ તો તમને આયનીકરણ આવડે ને CO CL3 નું કરવું હોય તો। તો આ મિત્રો અહીંયાથી પણ તમે જોઈ શકો કે કોબાલ્ટનો ઓક્સિડેશન આંક કેટલો થાય, માત્ર ને માત્ર અહીંયા કેટલો થશે? 3 બનશે, અને અધરવાઇઝ તમે જે ઓલી સાદી મેથડો જે શીખી ગયા હતા રેડોક્સ પ્રક્રિયાની અંદર એ મુજબ જવું હોય તોય જઈ શકાય, કે જો આ બંધારણ છે આને ખાસ ધ્યાનમાં રાખજો, CO NH3 6 CL3,
तो एमां कोबाल्ट नो आपणे ऑक्सिडेशन अंग गोतवानो छे, धातु आयन नो ज गोतवानो होय, एटले वळी पाछुं विचारता नहीं कंई के सर एनएच थ्री नो गोतवानो किए तो एवो कोई गोतवानुं कहेशे नहीं, मात्र ने मात्र धातु आयन नो ज गोतवानो आवशे, धन आयन नो पण गोतवानो नहीं आवे, बराबर। अने ऋण आयन तथा तटस्थ अणुना ऑक्सिडेशन अंक माटे, ऑक्सिडेशन अंक नहीं पण वीज भार माटे मैं तमने ओलू टेबल आपेलू छे, ए तमारे याद राखवानुं छे, नो जोयू होय तो हजू पण एने रिविजन मा करता ज रहेजो, रिविजन टूक मा कंटीन्यू ज राखवानुं छे, भूलाई जाय एवुं छे एने वारंवार रोजे रोज जोतुं रहेवानुं छे, बराबर छे। के भाई एनएच थ्री नो वीजभार शुं छे, तो के भाई शून्य छे, क्लोरिन नो वीजभार शुं छे, तो माइनस वन छे, आ याद होवा जोईए, बराबर। ए टेबल मां मैं बधा ज आपेला छे, एटले ए वांचता रहेजो, ने एक्स्ट्रा हशे ए तमने हुं पछी वच्चे वच्चे ज्यारे एक्झाम्पल जोशुं त्यारे हुं तमने कहेतो जईश के भाई आ टेबल मां नथी, वधारानुं छे, तो तमारे एने तमारा पोताना बुकना टेबल नी अंदर एड करी देवानुं छे, बराबर। आ जुए सीओ वत्ता केटला एनएच थ्री छे, छ मोल एनएच थ्री छे, छ मोल। पछी क्लोरिन केटला छे, वत्ता त्रण क्लोरिन बराबर जीरो, आ तमने आवडे छे ने, हवे कोबाल्ट નું ફાઇન્ડ આઉટ કરવાનું છે, તો એનએચ થ્રી નો ઓક્સિડેશન અંક કેટલો, ઝીરો ઓક્સિડેશન અંક, અથવા તો આપણે ઓલું શું કહેશું, વીજભાર, વીજભાર એ જ એનો શું થાય, ઓક્સિડેશન અંક, અહીંયા આપણે એ જોવાનું છે। તો ક્લોરિન નો શું થશે, માઇનસ વન, બસ આ જગ્યામાં આપણે એને મૂકી દેવાના, સિક્સ ઇન્ટુ ઝીરો, થ્રી ઇન્ટુ માઇનસ વન, આ માઇનસ થ્રી છે, પેલી બાજુ જઈ તો પ્લસ થ્રી। ખાસ ધ્યાન રાખજો કે ભાઈ ઓક્સિડેશન અંક તમે છે ને ધાતુ આયનનો માઇનસમાં ન લઈ આવતા, હા એ પાછો કોમન સેન્સનો પ્રશ્ન આવશે કે ભાઈ કોબ ધાતુ આયન છે તેના ઓક્સિડેશન અંક માઇનસ હોય કે પ્લસ હોય, એવું ભણી ગયા છે, ધાતુ આયનના હંમેશા કેવા હોય, પોઝિટિવ જ હોય, નેગેટિવ હોય તો ક્યાંક ભૂલ છે, આ યાદ રાખજો, બરાબર। હવે આપણે જોઈએ ત્રીજો પોઈન્ટ, હવે દ્વિતીયક સંયોજકતાની વાત કરીએ, તો દ્વિતીયક સંયોજકતા ખાસ કરીને ઓલામાં આયનીકરણ થઈ શકતું હતું, પ્રાથમિકમાં, દ્વિતીયકમાં આયનીકરણ થઈ શકતું નથી, બરાબર છે। બીજી વાત કે જે તટસ્થ અણુ અથવા તો ઋણ આયન બંને વડે સંતોષાયેલી હોય છે, પ્રાથમિક સંયોજકતા માત્ર ને માત્ર ઋણ આયન વડે સંતોષાયેલી હોય, દ્વિતીયક સંયોજકતા છે એ તટસ્થ અણુ અને ઋણ આયન બેમાંથી કોઈ પણ એક વડે સંતોષાયેલી હોય, ખાસ યાદ રાખજો, મેં તમને ઓલી છ એ છ જે પ્રક્રિયા આપી ને એમાં પહેલી પાંચ પ્રક્રિયાની અંદર ક્યાંક ક્યાંક ક્લોરિન છે એ કાઉન્સમાં પણ હતા, જો ક્લોરિન કાઉન્સમાં હોય તો એવું સમજવું કે એનએચ થ્રી એ તટસ્થ પણ છે અને સાથે સાથે એની સાથે ઋણ આયન ક્લોરિન પણ જોડાયેલો છે, ઇટ મીન્સ બંને વડે પણ સંતોષાયેલી હોઈ શકે, ખાલી અથવા નહીં અને અથવા બેમાંથી કોઈ પણ શબ્દ આપણે લઈ શકશું, તટસ્થ અણુ અને અથવા ઋણ આયન વડે સંતોષાયેલી હોય છે। ત્યાર પછી આગળ જોઈએ દ્વિતીયક સંયોજકતા સવર્ગાંક અથવા તો સહસંયોજકતા જેટલી જોઈ છે, જે દરેક ધાતુ માટે ચોક્કસ જ હોય છે, નિશ્ચિત હોય છે, જે બંધારણ ઉપરથી આપણે નક્કી કરી શકીએ। તો દાખલા તરીકે જોઈએ, મેં અહીંયા પેલું જ ઉદાહરણ અહીંયા યુઝમાં લીધેલું છે, સીઓ એનએચ થ્રી સિક્સ સીએલ થ્રી, તો એનું સાદું આયનીકરણ કઈ રીતે થઈ શકે અહીં એ પણ અહીંયા બતાવેલું છે, સીઓ એનએચ થ્રી રેસ ટુ થ્રી પ્લસ વત્તા થ્રી સીએલ માઇનસ, બરાબર છે। તો આ બંધારણને આપણે દોરી કઈ રીતે શકશું, આ બંધારણને આપણે કઈ રીતે દોરી શકીએ, એને મેં લખેલું છે, સીઓ એનએચ થ્રી ટોટલે ટોટલ કેટલા થશે, છ એ છ એનએચ થ્રી છે, અહીંયા કાઉન્સમાં લખેલા છે, રેસ ટુ થ્રી પ્લસ ત્રણ પ્લસ ચાર્જ કઈ રીતે આવ્યો, તો અહીંયા ત્રણ ક્લોરિન છે એની ઉપર માઇનસ ચાર્જ આવે, તો અહીંયા કેટલો પ્લસ ચાર્જ આવે, ત્રણ પ્લસ જ આવે, બરાબર છે। એટલે આ મેં અહીંયા બતાવેલું છે એક્ઝેક્ટલી, જેને અહીંયા થ્રી સીએલ માઇનસ થી લખેલું પણ છે। આપણે જે જોવાનું છે એ શું છે, તો દ્વિતીયક સંયોજકતાને જોવાની છે કે કોબાલ્ટ છે એ એનએચ થ્રી સાથે કેટલા બંધથી જોડાયેલો છે, કેટલા સવર્ગ સહસંયોજક બંધથી જોડાયેલો છે, કેમ કે મેં અહીંયા એરાની નિશાની બતાવેલી છે, બરાબર છે। તો અહીંયા સ વર્ગ સહસંયોજક બંધની સંખ્યા કેટલી થશે, છ થશે, કેમ કે છ એનએચ થ્રી સાથે જોડાયેલો છે, અથવા તો અહીંયા આપણે બીજી વાત કરીએ તો સવર્ગાંક અથવા તો સહસંયોજકતા પણ શું કહી શકાય, છ જ થશે। ત્યાર પછી આ જે એક લાસ્ટ બંધારણ છે એક જોઈ લે, બીજું બંધારણ કે ભાઈ સીઓની સાથે એનએચ થ્રી ચાર છે, સીએલ બે છે અને એક ક્લોરિન કાઉન્સની બાર છે, બરાબર। તો ટોટલ ત્રણ ક્લોરિન અને ચાર એનએચ થ્રી કઈ રીતે ગોઠવાયેલા હોય છે એ અહીંયા જોવાની વાત છે। તો અહીંયા એક કોબાલ્ટ છે એ જો ડાર્ક કલરના, એટલે મેં અહીંયા જે એનએચ થ્રી જોડાયેલા છે એના મેં અહીંયા સ વર્ગ સહસંયોજક બંધ બતાવેલા છે, પણ ડોટેડ લાઇન છે ને આ ક્લોરિન માટે પણ બતાવેલી છે, કેમ કે ઋણ આયન છે, ક્લોરિન શું આવશે, ઋણ આયન છે, તો આનું ઓક્સિડેશન અંક તો ત્રણ જ થશે, કેમ કે ત્રણ ક્લોરિન છે, ત્રણ ઋણ આયન છે, અને આના બધાનો ઓક્સિડેશન અંક આપણે કંઈ કહેતા નથી, કેમ કે તટસ્થ અણુ છે, બરાબર છે। તો અહીંયા સવર્ગાંકની વાત આવે તો સવર્ગાંક કેટલા થશે,
तो सवर्गांक केटला, तो काउंस नी अंदर केटला लेगा, एने 3 4 छे, क्लोरीन 2 छे, तो सवर्गांक तो 6 થશે। પછી તટસ્થણું હોય કે ઋણાયન હોય, આપણે કોબાલ્ટ સાથે જોડાયેલા પરમાણુની સંખ્યા ગોતવાની છે। આ તો વધારાની વાત કહું છું કે ડોટેડ લાઇન થી ક્લોરીન આ જોડાયેલા હોઈ શકે, કેમ કે ડોટેડ લાઇન છે ને એ ઓક્સિડેશન આંક ફાઇન્ડ કરવા માટેની હોય છે, બરાબર। અત્યારે આપણે શું સમજવાનું છે કે કાઉન્સમાં જે ધાતુ આયન છે એને પહેલા તો ઓળખતા આવડવું જોઈએ કે આ ધાતુ છે, એની સાથે કેટલા જોડાયેલા છે। NH3 4 વખત છે, ક્લોરીન 2 વખત છે, તો ટોટલ 6 જોડાયેલા છે, તો સવર્ગાંક 6 થઈ શકે, બરાબર છે। એટલે આટલી વાત આની અંદર આપેલી છે। હવે આપણે જોઈએ ચોથો પોઈન્ટ। મિત્રો ચોથો પોઈન્ટ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આખા ચેપ્ટર માટે સૌથી વધારે મેટર કરતો પોઈન્ટ હોય ને તો આ ચોથો પોઈન્ટ છે કે આયન કે સમૂહ જે ધાતુ સાથે દ્વિતીયક સંયોજકતામાં જોડાયેલા હોય, દ્વિતીયક સંયોજકતા શું છે એ તમને લોકોને ખબર છે, હવે પૂછતા નહીં, ત્રીજો પોઈન્ટ છે, હા, જે ધાતુ સાથે દ્વિતીયક સંયોજકતામાં જોડાયેલા છે તેમના જુદા જુદા સવર્ગાંક હોઈ શકે, કેટલા, 4 અથવા તો 6, અને એ સવર્ગાંકને અનુરૂપ એ એમની લાક્ષણિક અવકાશીય ગોઠવણી હોઈ શકે। તો અવકાશીય ગોઠવણી કઈ હોઈ શકે એ આપણે જોવાની છે, તો એનો સવર્ગાંક શું અહીંયા થશે, અહીંયા સવર્ગાંક 4 હોય તો શું બની શકે, સમતલીય સમચોરસ આકાર હોય અથવા તો સમચતુષ્ફલકીય હોય, આ બેમાંથી કોઈ એક આકાર હોઈ શકે। અને જો સવર્ગાંક 6 હોય, હવે સવર્ગાંક તમને લોકોને ખ્યાલ છે ને, હા, ધાતુ પરમાણુ સાથે જોડાયેલા પરમાણુ ની સંખ્યા કેટલી છે, કાં તો 6 હોય કાં તો 4 હોય, જો 4 હોય તો આ બે પ્રકારના આકાર બની શકે, બેમાંથી કોઈ પણ એક પ્રકારના, એટલે બે નો બને, હા, વળી પાછું નવું વિચારવું, સવર્ગાંક 6 હોય તો અષ્ટફલકીય આકાર। ઉદાહરણ જોઈએ આપણે અહીંયા NiCO4, આ ભૂલથી લખાઈ ગયું છે, સમચોરસ, એનો આકાર કેવો છે, સમચતુષ્ફલકીય, જે મેં અહીંયા દોરેલો છે, સમચતુષ્ફલકીય CH4 માં પણ આકાર છે, તમને લોકોને ખ્યાલ છે। નિકલ સાથે કાર્બોનિલની સંખ્યા કેટલી છે, માત્ર ને માત્ર 4, સવર્ગ સહસંયોજક બંધની સંખ્યા કેટલી છે, તો 4, તો એનો સવર્ગાંક પણ કેટલો થશે, 4, બરાબર છે। PtCl4 2- છે, એનો આકાર કેવો બનશે, સમચોરસ, સમચોરસ આકાર કેવો હોય, તો PtCl4 આ રીતના ચોરસ લંબચોરસ બોક્સ જેવું જો બનાવેલું હોય બંધારણ, તો એને આપણે સમચોરસ બંધારણ કહી શકીએ, જેમાં 4 જ બંધ બતાવેલા છે, 4 સવર્ગ સહસંયોજક બંધ બતાવેલા છે, તો સવર્ગાંક શું બનશે અહીંયા, 4, બરાબર। તો સવર્ગાંક 4 હોય તો બે આકાર કયા કયા, સમચતુષ્ફલકીય અથવા તો સમચોરસ, અહીંયા મેં બંનેના બતાવેલા છે, આ થોડુંક ભૂલથી લખાઈ ગયું છે અને આપણે કાઢી નાખીએ, બરાબર છે। હવે અષ્ટફલકીય માટે કોબાલ્ટની સાથે NH3 4 Cl2 છે, ઉપર પ્લસ ચાર્જ બતાવેલો છે, કેમ કે ઋણ વીજભાર બાજુમાં બતાવ્યો નથી, Cl માઇનસ નથી બતાવ્યો, એટલે અહીંયા પ્લસ ચાર્જ બતાવ્યો છે, બરાબર। તો કોબાલ્ટ 4 NH3 2 Cl સાથે જોડાયેલો, એના બંધારણ આપણે જુદી જુદી રીતે બતાવી શકીએ, એટલે તમને લોકોને ખબર જ છે, આગળ આવી ગયું છે, બરાબર। તો અહીંયા કુલ બંધની સંખ્યા કેટલી દેખાય છે, 6, બરાબર છે, એટલે સવર્ગાંક 4 અથવા 6 હોઈ શકે, અને એના બંધારણના આકાર પણ કંઈક જુદા જુદા હોઈ શકે, જેને આપણે અવકાશીય ગોઠવણી શબ્દ તરીકે ઓળખીએ છીએ। અવકાશીય ગોઠવણી દરેક જગ્યાએ જુદી જુદી જોવા મળે છે, કાં તો સમચોરસ હોય, કાં તો સમચતુષ્ફલકીય હોય, કાં તો અષ્ટફલકીય હોય, બરાબર। આ 3 સિવાયની વધારાની કોઈ હોતી નથી, એટલે મિત્રો સવર્ગાંક આખે આખા ચેપ્ટરની અંદર આપણે માત્ર 4 અને 6 જ આવશે, એટલે તમે કાંઈ નવું ન વિચારતા કે સર કાઉન્સની અંદર 3 બંધ હોય તો, કાઉન્સની અંદર 5 બંધ હોય તો, કાઉન્સની અંદર 8 બંધ હોય તો, તમે તો લી ડોટેડ લાઈને ગણ્યા, ડોટેડ લાઈનને ક્યારેય ગણવાની નથી, ડાર્ક લાઈનને જ ગણવાની છે, આગળ જે મેં ઉદાહરણ આપ્યા એમાં પણ, બરાબર છે। આ 4 આ ખાસ યાદ રાખવાનું છે, આ 4-4 જે મુદ્દાઓ છે એમાં મેં જે બ્લુ કલરથી હું તમને PDF મોકલીશ, જેમાં બ્લુ કલરથી લખેલા જે પોઈન્ટ છે એ જ તમારા આન્સરની અંદર આવશે, વધારાનું કાંઈ આવશે નહીં, બરાબર છે, આ ખાસ યાદ રાખજો, થેન્ક યુ।